તમારું સ્વાગત છે પવિત્ર કિચનમાં। આજે આપણે બનાવીશું ખજૂર ડ્રાયફ્રૂટ બરફી। બરફી બનાવવા માટે આપણે ગોળ કે ખાંડ કંઈ પણ ઉપયોગ કર્યા વગર જ ટેસ્ટી અને ઝડપથી બની જાય તેવી સ્વીટ આપણે ઘરે જ બનાવીશું। તો ચાલો જોઈ લઈએ। જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી ખજૂર ડ્રાયફ્રૂટ બરફી। ખજૂર બરફી બનાવવા માટે મેં અહીં પહેલેથી જ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ તૈયાર કરી લીધા છે। મેં અહીં 750 ગ્રામ જેટલો ખજૂર લીધો છે। મેં ખજૂરના સીડ્સ કાઢીને તેના નાના નાના ટુકડા કરી લીધા છે। હવે આપણે એક પેનમાં ખસખસને 2 મિનિટ માટે શેકી લેશું। ખસખસ શેકાઈ જાય પછી આપણે તે જ પેનમાં બધા જ ડ્રાયફ્રૂટ શેકી લેશું। 1 કપ બદામની કતરણ, 1 કપ કાજુના ટુકડા, 1 કપ અખરોટના ટુકડા। હવે આપણે બધા ડ્રાયફ્રૂટને 2 મિનિટ શેકી લેશું। ડ્રાયફ્રૂટ શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, જેથી આપણા ડ્રાયફ્રૂટ બરાબર શેકાઈ જાય અને પેનમાં તળિયે ચોંટે નહીં। આપણા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે તેને એક પ્લેટમાં કાઢીને તે જ પેનમાં 2 ચમચી ઘી નાખીને જે ખજૂર તૈયાર કર્યો હતો તે સ્લો ગેસ ઉપર શેકી લેશું। ખજૂરને આપણે 15 થી 20 મિનિટ માટે શેકાવા દેવાનો છે। મેં અહીં સાદો ખજૂર લીધો છે। તમારે જો ઈરાની ખજૂર લેવો હોય તો તમે લઈ શકો છો। આપણો ખજૂર મેલ્ટ થઈ ગયો છે। હવે આપણે તેમાં શેકેલા ડ્રાયફ્રૂટ નાખી દઈશું। પછી આપણે તેમાં 2 થી 3 સ્પૂન ખસખસ, 1 સ્પૂન એલચી પાવડર નાખીને મિક્સ કરીશું। ડ્રાયફ્રૂટ નાખીને આપણે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। પછી બધું બરાબર મિક્સ થઈ જાય એટલે તેને થોડી વાર ઠંડુ થવા દઈશું। આપણો ખજૂર અહીંયા સરસ ઠંડો થઈ ગયો છે। હવે આપણે તેને આ રીતે સિલિન્ડર શેપ આપી દઈશું। શેપ આપીને તેને ખસખસ અને પિસ્તાથી ડેકોરેટ કરી લેશું। આપણો રોટ બરાબર ડેકોરેટ થઈ ગયો છે। હવે આપણે તેને ફોલ્ડ પેપરમાં વીંટીને 2 કલાક ફ્રીજમાં સેટ થવા માટે મૂકીશું। 2 કલાક થઈ ગઈ છે અને આપણો રોલ બરાબર સેટ થઈ ગયો છે। હવે આપણે તેની ઉપરનું ફોલ્ડ પેપર હટાવીને નાઈફની મદદથી તેના પીસીસ કરી લેશું। હવે આપણે ખજૂર બરફી તૈયાર છે। તે ખૂબ જ હેલ્ધી અને શુગર ફ્રી છે, તો તમે તમારા ઘરે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને અમને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમારી ખજૂર બરફી કેવી બની હતી। અને જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। થેન્ક યુ ફોર વોચિંગ। બાય બાય।